હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રાધે કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો આજનો આપણો ટોપિક છે એ જીકે સિરીઝમાં આપ સર્વેનું સ્વાગત છે. અને આજનો આપણો વિષય યથાવત એ પ્રમાણે છે સમાનાર્થી શબ્દ ભાગ 5. કેમ કે આપણે 4 ભાગના પ્રશ્નો તો જોયા, જે સમાનાર્થી શબ્દો અમુક જે અનુલક્ષીને હતા એ. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, અને અમારી સાથે જોડાયેલા રહો અવનવા વિડીયો જોવા માટે. અને જીકે સિરીઝમાં આપનું સ્વાગત છે. અને આગળ વધીએ તો જીકે સિરીઝના વિડીયોની અંદરના આજના વિડીયોમાં જોઈશું આપણે સમાનાર્થી શબ્દોના અર્થ કંઈક આ પ્રમાણે, જેમાં પ્રથમ શબ્દ આપ્યો છે કે લાલચ. તો લાલચ બધાને થતી હોય. લાલચ મીન્સ કે લોભ. સાધુ એટલે ત્યાગી. ફકીર, રહેમ એટલે કે કોઈની ઉપર આપણે દયા કરવી, એ દયા. કિંમતી એટલે ખૂબ જ મૂલ્યવાન અથવા મૂલ્યવાન. શિક્ષા એટલે કોઈને આપતી સજા અથવા કોઈને અપાતી સજા એટલે શિક્ષા એટલે સજા, સજા એટલે શિક્ષા. હાથ એટલે કર અથવા હસ્ત. ગાંઠ એટલે ઘટાદાર. ઘટા એટલે સમૂહ. દાનત એટલે ઈચ્છા અથવા મનોભાવ અથવા વૃત્તિ. મનોભાવ અથવા વૃત્તિ, કોઈ પણ અર્થ લઈ શકાય. આઝાદી એટલે સ્વતંત્રતા. બનાવ એટલે ઘટના. આક્રમણ હુમલો. ધન્યવાદ શાબાશી. મૂલ્ય એટલે કિંમત. અવાજ એટલે નાદ અથવા ધ્વનિ. મૂર્તિ પ્રતિમા અથવા બાવલું. જો આ એક વધારે તળપદો શબ્દ છે, બાવલું. મૂર્તિ એટલે બાવલું. બહુ વધારે આઈએમપી જેવું છે, આ વધારે પૂછાઈ શકે. બોલા બબુ. કેડી એટલે પગદંડી અથવા પગ રસ્તો. મક્કમ એટલે અડગ. જીવન સાથી એટલે સધર્મચારિણી અથવા ચારણી એમ લઈ શકાય. નિર્ણય નિશ્ચય એટલે નિર્ણય. સંકલ્પ. બાંધો એટલે કાટવું. ઓછાયો એટલે પડછાયો. ઉજ્જડ એટલે વેરાન. વેરાનો. પાકડ પાકટ. પાકડ નહીં, પાકટ એટલે પીઠ. ભેલાણ ભેલાણ એટલે નુકસાન. અને આવનાર એટલે આગવતું. એટલે આવનાર એટલે આવગવતું. તો આ પ્રમાણેના આપણા સમાનાર્થી શબ્દો, આજના સમાનાર્થી શબ્દો. તમે એના વિશે કેટલું જાણ્યા અને તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એની કમેન્ટ કરીને અમને જણાવજો. ને બસ આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ આપણે કાલના વિડીયોમાં પાછા મળશું ને કંઈક નવા બીજા સમાનાર્થી શબ્દો લઈશું. કેમ કે સમાનાર્થી શબ્દો જે PSE અને જાહેર પરીક્ષામાં જે પૂછાવા લાયક છે, જે પૂછાવા યોગ્ય છે, એવા અમુક જે સમાનાર્થીનો જે મારી પાસે સમૂહ છે, એ સમૂહમાંથી હું તમને મારી પાસે જે મટીરિયલ છે એમાં જે છે એ હું તમને જણાવું છું. તો આજનો વિડીયો કેવો લાગે છે જરૂરથી જણાવજો.